અને નાની નાની વાતે ખીજાય. નાની અમસ્તી વાતમાં અપસેટ થઈ ગઈ. હમણાં સુધી જે દિશ હતી તે ધેટ થઈ ગઈ. નાની અમસ્તી વાતમાં અપસેટ થઈ ગઈ. હમણાં સુધી જે દિશ હતી તે ધેટ થઈ ગઈ. ડસ્ટબિન જેવો ચહેરો લઈને ફરું છું હું. અમારે ત્યાં ડસ્ટબિન કે છે, કચરા પેટી. તમારે ત્યાં ખબર નહીં. ગાર્બેજ બિન. તો ડસ્ટબિન જેવો ચહેરો લઈને ફરું છું હું. મારી પ્રપોઝલ એ રીતે રિજેક્ટ થઈ ગઈ. અને ગુજરાતમાં હતી આ ગઝલ ગોળ પાપડી. ગુજરાતમાં હતી આ ગઝલ ગોળ પાપડી. ઇંગ્લેન્ડમાં આવી અને ચોકલેટ થઈ ગઈ. ગુજરાતમાં હતી આ ગઝલ ગોળ પાપડી. ઇંગ્લેન્ડમાં આવી અને ચોકલેટ થઈ ગઈ. જ્યારે જ્યારે તું હની ખીજાય છે ત્યારે ગ્લોબલ વોર્મિંગ થઈ જાય છે. હવે આ હનીને ખીજાવા માટે બહુ નાની વસ્તુ જોઈએ, નાની બાબત. તમે થેન્ક યુ કહેવાનું ભૂલી જાય એટલે ગ્લોબલ વોર્મિંગ થઈ જાય. પ્લીઝ બોલવાનું ભૂલી જાવ તો પણ થઈ જાય. એટલે સહેજ નીચે ક્યાં ઉતરે છે હની? સહેજ નીચે ક્યાં ઉતરે છે હની? તારો ઈગો તો છાપરે છે હની. સહેજ નીચે ક્યાં ઉતરે છે હની? તારો ઈગો તો છાપરે છે હની. આ નગર તો છે મુન્નાઓનું નગર. તું બિકીનીની જીદ કરે છે હની. સહેજ નીચે ક્યાં ઉતરે છે હની? તારો ઈગો તો છાપરે છે હની. આ નગર તો છે મુન્નાઓનું નગર. તું બિકીનીની જીદ કરે છે હની. ને વાતે વાતે તું કહે છે બુલશીટ. વાતે વાતે તું કહે છે બુલશીટ. જીભથી વાસીડું કરે છે હની. વાતે વાતે તું કહે છે બુલશીટ. જીભથી વાસીડું કરે છે હની. જ્યારે જ્યારે તું હની ખીજાય છે ત્યારે ગ્લોબલ વોર્મિંગ થઈ જાય છે. સાવ નિર્મમ ના કહીશ ગુડ બાય તું. સાવ નિર્મમ ના કહીશ ગુડ બાય તું. ગુજરાતીમાં આવજો કહેવાય છે. ગુજરાતીમાં આવજો કહેવાય છે. ને તું મને પાલવનું ઇંગ્લિશ પૂછના. તું મને પાલવનું ઇંગ્લિશ પૂછના. અહીંયા આંસુ ટીસ્યુથી લોછાય છે. તું મને પાલવનું ઇંગ્લિશ પૂછના. અહીંયા આંસુ ટીસ્યુથી લોછાય છે. લાગણી HIV પોઝિટિવ છે. લાગણી HIV પોઝિટિવ છે. લાગણીને ક્યાં હવે અડકાય છે? અને વાતે વાતે બોલતી બુલશીટ તું. તારું મોઢું એટલે ગંડાય છે. વાતે વાતે બોલતી બુલશીટ તું. તારું મોઢું એટલે ગંડાય છે. અને હવે આ કવિઓની વાત આવે છે. એમણે ભાષાની સાથે કામ લેવાનું હોય છે અને એ બહુ અઘરું છે. જેમ શબ્દ શિલ્પીની વાત કરી સોજ સાહેબે, કૃષ્ણભાઈ છે એમણે પણ શબ્દ સાથે કામ પાડવાની વાત કરી, વ્યક્ત થવાની વાત કરી. તો એ સાહેબ બહુ અઘરું કામ છે. એ જે જાઉં બહુ કઠિન છે. કાગળ સુધી તો જા. રમેશ પારેખ કહે છે કે જાઉં બહુ કઠિન છે. કાગળ સુધી તો જા. જળની મમત ન રાખ, તળની મમત ન રાખ.